વિદ્યાર્થી મિત્રો, આપણે આજે CC 506 યુનિટ 1 અને પાર્ટ નંબર 3 એટલે કે ભાગ 3 ની ચર્ચા કરીશું. આજે બુધવાર 1 તારીખ. આપણે અગાઉ અસાધારણ મનોવિજ્ઞાન એટલે શું, અસાધારણ વર્તન કોને કહીએ, અસાધારણ વર્તનની લાક્ષણિકતાઓ શું છે એની આપણે ચર્ચા કરી ચૂક્યા છે. જેને ના ખબર પડતી હોય એ ભાગ 1 અને ભાગ 2 યુટ્યુબ પર જઈને મારી ચેનલ પર જોઈ શકે છે. આજે આપણે ચર્ચા કરીશું દોસ્તો બહુધરીય અભિગમ, મલ્ટી એક્સિસ એપ્રોચ. શું છે આ બહુધરીય અભિગમ? સર્વપ્રથમ જે.સી. કોર્બેન નામના મનોવૈજ્ઞાનિકે માનસિક બીમાર જે વ્યક્તિઓ હતા એને 2 ભાગોની અંદર વિભાજિત કરી દીધા હતા દોસ્તો. એક છે સૌમ્ય મનોવિકૃતિ અને બીજું છે તીવ્ર મનોવિકૃતિ. 2 જ ભાગ, બરોબર. પણ જેમ જેમ સંશોધનો થતા ગયા એમ એની અંદર પરિવર્તન આવતું ગયું, મર્યાદાઓ દૂર થતી ગઈ અને એક નવો આદર્શ અભિગમ જેને આપણે કહીએ છીએ બહુધરીય અભિગમ એ સ્થાપિત થયો. એની અંદર સૌથી પહેલાં વાત કરી એની થિયોરિટિકલ પર્પઝ, જેને સૈદ્ધાંતિક વાતની જરા કે માનસિક વિકૃતિનું વર્ગીકરણ સૌથી પહેલાં ક્યાં તૈયાર થયું એવું સ્લેટની એક્ઝામ પૂછાઈ શકે છે દોસ્તો. જે સેટ માટે ઇમ્પોર્ટન્ટ છે તો તમે કઈ લખી શકો છો ત્યાં યુએસએમાં, યુનાઇટેડ સ્ટેટ અમેરિકાની અંદર. ક્યારે? 1840માં. પછી 1980માં DSM-3, આનું આખું નામ ગયો વખતે પણ આપણે બતાવ્યું છે તમને આગળની વિડીયોમાં, એટલે વારંવાર એકને રિપીટ નહીં કરું. Diagnostic and Statistical Manual and Mental Disorders. આ પહેલું બહુધરીય અભિગમ હતું દોસ્તો. એટલે પ્રથમ કયું હતું? DSM-3. અને અત્યારે હાલમાં દુનિયાની અંદર જે ચાલી રહ્યું છે અભ્યાસક્રમમાં એ DSM-4 8 ચાલી રહ્યું છે. 2002ની અંદર પ્રસ્થાપિત થયું છે, સ્થાપિત થયું છે. TR એટલે આપણે આગળ વાત કરી છે દોસ્તો ટેક્સ્ટ રિવાઇઝડ એટલે કે આધુનિક સંસ્કરણ એનું 2002નું છે. પણ આપણી હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટીની અંદર અભ્યાસક્રમમાં DSM-4 છે. અભ્યાસક્રમમાં આ છે, આ નથી, TR નથી. આપણે આની ચર્ચા કરીશું. આ તમારે વાંચવું હોય તો પ્લે સ્ટોરમાં જઈને તમે ડાઉનલોડ કરી શકશો, ગૂગલમાં જઈને પણ ડાઉનલોડ કરી શકશો. બહુ ઇઝી વસ્તુ હવે થઈ ગઈ છે આ બધી વસ્તુઓ. હવે જે DSM-4 છે બહુધરીય અભિગમ એ કોના પર ભાર મૂકે છે? તો એ બાયોલોજિકલ કોમ્પોનેન્ટ, સાયકોલોજીકલ ફેક્ટર્સ એન્ડ સોશિયલ ફેક્ટર્સ, સામાજિક પાસું, મનોવૈજ્ઞાનિક પાસું અને જૈવિક પાસું. જ્યારે આ માનસિક વિકૃતિનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે દોસ્તો, ત્યારે બહુ વૈજ્ઞાનિકોએ સંશોધન કરી નક્કી કર્યું છે કે કેટલાક માનસિક રોગો જે છે એ જૈવીય કારણે જવાબદાર છે. જૈવીય અભિગમ, બાયોલોજિકલ એપ્રોચ. મમ્મી અને પપ્પાને સિઝોફ્રેનિયા હોય, બેમાંથી કોઈ એકને સિઝોફ્રેનિયા હોય, છીનમાની સ્વીકૃતિ હોય તો બાળકની અંદર આવવાની શક્યતા 90% છે એવું જે.સી. કોર્બેનના પાછળના સંશોધનો પણ દર્શાવે છે દોસ્તો. મનોવૈજ્ઞાનિક કારણ પણ જવાબદાર છે, એટલું જૈવિક જવાબદાર હોય એવું જરૂર નથી. ઘણી વખત જૈવિક ન હોય તો સાયકોલોજીકલ રીઝન જવાબદાર હોય. સાયકોલોજીકલ રીઝન એટલે કયું? એના કારણ જ્યારે આપણે જોઈશું આગળ યુનિટ 2ની અંદર, ત્યારે આપણે ચર્ચા કરીશું. પણ અત્યારે તમે થોડી હિન્ટ આપો જેથી તમને આ કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. જેની અંદર જે.સી. કોર્બેનની સંગતિ બહુ જ સરસ છે. તેની અંદર પહેલું આપ્યું છે
માતૃક્રિયા મધરી, જ્યારે બાળક જેસી કોલ્મને કહે છે જન્મથી 5 વર્ષ, ફ્રોઈડની જેમ જ એનો ખેલ છે, એનો પ્રિન્સિપાલ છે કે જન્મથી 5 વર્ષનો જે ગાળો છે એ ખૂબ જ મહત્વનો છે. આ સમયની અંદર જો મમ્મી બાળકને યોગ્ય પ્રમાણે માતૃક્રિયા એટલે કે મજાની યોગ્ય પ્રમાણે પ્રેમ અને સ્નેહ આપે તો બાળકનો વિકાસ સારો થાય છે. પણ જો મમ્મી બાળકને યોગ્ય પ્રમાણમાં પ્રેમ અને સ્નેહ નહીં આપે, કાં તો વધારે પડતું આપી દે, કાં તો ઓછું આપી દે, કાં તો બિલકુલ આપે નહીં, તો ભવિષ્યની અંદર એની માનસિક વિકૃતિ થવાનો જે શક્યતા છે એ વધી જાય છે. અને એ ઘણી બધી વાતો કરી છે આપણે, એના ફેક્ટર્સની અંદર જોઈશું. અત્યારે ફક્ત એક જસ્ટ હિન્ટ આપી છે કે આ સાયકોલોજીકલ છે શું. સામાજિક પાસું, પ્રેમમાં નિષ્ફળતા મળવી, કુટુંબની અંદર ઝઘડા થવા, કુટુંબમાં કંકાસ થવું, આર્થિક પાસું નબળું થવું, આ બધા કારણોથી પણ વ્યક્તિને બીમારી માનસિક વિકૃતિ થઈ શકે છે. આવું આ 3 વસ્તુ ઉપર DSM-4 TRA ભાર મૂકીએ છીએ. સોરી, એટલે આ 3 પાસા ખૂબ જ મહત્વના છે DSM-4 TRAની દ્રષ્ટિએ. તમે જુઓ અત્યારે કોરોનાના કારણે ઘણા લોકો ડિપ્રેશન થઈ ગયા છે, કેમ કે આર્થિક રીતે એને તકલીફ થઈ છે, નોકરીઓ જતી રહી છે, ઘર કેવી રીતે ચલાવવું, ખર્ચો કઈ રીતે ઉપાડવો, આ બધાના કારણે વ્યક્તિની અંદર સાયકોલોજીકલ સિમ્પટમ્સ પેદા થયા છે. એ જ રીતે આના પાછળના વર્ષોમાં થવા જોઈએ. 2001 ને 2ની વાત કરી, જ્યારે ભૂકંપ આવ્યો હતો સૌથી પહેલાં ગુજરાત રાજ્યની અંદર સૌથી ખતરનાક ભૂકંપ આવ્યો હતો 2001ની અંદર, ત્યારે 2000ની અંદર 2000ની અંદર, ત્યારે તમે જુઓ કે ત્યારે પણ લોકોને આમાંથી બહાર નીકળતા 2 વર્ષ લાગ્યા હતા. લોકો ડરતા હતા, એમને ઘર હાલતું દેખાતું હતું. આ શું છે? માનસિક વિકૃતિ માટે સોશિયલ પ્રોબ્લેમ પણ જવાબદાર છે, એન્વાયરમેન્ટ પણ, પર્યાવરણ પણ જવાબદાર છે. આ બધી વસ્તુઓની સમજૂતી અંદર DSM-4 TR પર આપવામાં આવી છે. હવે વાત કરી દોસ્તો DSM-4, મેં તમને કીધું કે અભ્યાસક્રમમાં DSM-4 છે, એની વ્યાખ્યા શું છે, ડેફિનેશન, હાઉ ટુ ડિફાઇન ધ DSM-4. તમે કઈ રીતે એને વ્યાખ્યાત કરી શકો છો, કઈ રીતે તમે એને સમજાવી શકો છો, કાં તો સમજી શકો છો. તો એની અંદર અમુક શબ્દો મેં લખ્યા છે લાલ પેનથી, તમે સમજી શકો છો. કે સૌથી પહેલાં છે ગાથા. DSM-4 એ માનસિક વિકૃતિની જે વ્યાખ્યા આપે છે એની અંદર અર્થપૂર્ણ વ્યથા, વ્યક્તિની ચિંતા, એન્ઝાયટી, ડિપ્રેશન ઉપર ભાર મૂકે છે. અને આના કારણે વ્યક્તિ એક હાઉ ફ્રસ્ટ્રેટ થઈ જાય છે અને પોતાની ફિઝિયોલોજીકલ જે ઇન્ટેન્ટ છે, એની જે તાકાત છે, પાવર છે, એ એવું લાગે છે કે હું બહુ થાકી ગયો છું, હવે મારાથી આ નહીં થાય. એ માનસિક અને શારીરિક રીતે બંને રીતે ભાંગી પડે છે. આ શું છે? તો આ એક વિકૃતિની ડેફિનેશનની અંદર ઇન્વોલ્વ કરવામાં આવ્યું છે. પછી એની અંદર લખ્યું છે કે માનસિક વિકૃતિ જે છે એ કોઈ એક રોગ નથી. મિત્રો, આની અંદર ઘણા બધા લક્ષણો ઇન્વોલ્વ હોય છે, ઘણા બધા લક્ષણોનું કોમ્બિનેશન હોય છે. અને આ બધા લક્ષણોના આધારે કોઈ રોગને નિદાન કરું અને એને ટાઇટલ આપવું, એને લેબલ લગાવું કે આને આ દર્દી જે છે આને આ પ્રકારનો રોગ છે, એ ઘણું અઘરી વસ્તુ છે. એટલે આગાહી કરવી બહુ સરળ નથી રહેતી. એટલે લક્ષણો ઉપર પણ વાતો કરવામાં આવે છે, એને સમજાવવામાં આવે છે. બરાબર. હવે આની જે દરિયો છે DSM-4નું વર્ગીકરણ, એનું ક્લાસિફિકેશન શું છે? મેં તમને કીધું કે જેસી કોલ્મેન જે હતા, થોડું જગ્યા ઓછી છે દોસ્તો, કોઓપરેટ કરજો મને. જેસી કોલ્મેને 2 ભાગમાં રોગને વ્યાખ્યાયિત કરી હતી, વર્ગીકરણ કર્યું: સૌમ્ય મનોવિકૃતિ અને તીવ્ર મનોવિકૃતિ, સાયકોન્યુરોસિસ અને સાયકોસિસ. સૌમ્ય મનોવિકૃતિને સાયકોન્યુરોસિસ કહેવામાં આવે છે દોસ્તો, અને તીવ્ર મનોવિકૃતિને સાયકોસિસ કહેવામાં આવે છે. સાયકોન્યુરોસિસ અને સાયકોસિસ એવા 2 ભાગ, એવા 2 વર્ગીકરણ છે. માનસિક વિકૃતિનું જે વર્ગીકરણ છે એને 2 ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું જેસી કોલ્મેન દ્વારા. પણ DSM-3 જો પહેલી વખત આવ્યું 1980માં, મલ્ટી એક્સિસ, ધરીને એક્સિસ કરી છે, એક્સિસ 1, એક્સિસ 2, એક્સિસ 3, એક્સિસ 4 અને એક્સિસ 5. આ રીતે ઇંગ્લિશમાં કહેવામાં આવી છે કે પુસ્તકની અંદર. પણ DSM-4ની અંદર કાર્સન, બુચર અને વિનેકાએ
એનું વર્ગીકરણ ધરીઓમાં કરી દીધું. આ 2 ભાગમાં વિભાજિત કર્યું નહીં, પણ એડવાન્સ જે ક્લાસિફિકેશન છે એ 5 ભાગોમાં વિભાજિત છે. પહેલો ભાગ છે દોસ્તો, એની અંદર ચિકિત્સાત્મક વિકૃતિ છે, ક્લિનિકલ ડિસઓર્ડર્સ અને અન્ય પરિસ્થિતિ. શું છે આની અંદર? આની અંદર ચિંતાની વિકૃતિ. તો તમે એવું કહો કે સાહેબ ચિંતાઓ બધાને હોય ને સાહેબ, પરિસ્થિતિ જ આવી છે તો શું અમે બધા ગાંડા છીએ? ગાંડા થઈને અમે બધા ન્યુરોસિસ છીએ, ન્યુરોટિક પ્રોબ્લેમ છે અમને? ના દોસ્તો, આવું નથી. ચિંતાની વિકૃતિ એટલે ચિંતાના જે લક્ષણો છે, ચિંતા કોને કહીએ? ડૉક્ટર સિગ્મન્ડ ફ્રોઈડે પણ એની વ્યાખ્યા આપી, એરિક ફ્રોમે પણ આપી, એડલરે પણ આપી છે, કારેન હોર્નીએ પણ આપી છે. ચિંતાની વ્યાખ્યા તમે સમજો કે પરિસ્થિતિ પ્રમાણે વ્યક્તિને ચિંતા થઈ, ઉદ્દીપકના આધાર ઉપર ચિંતા થાય તો એ નોર્મલ એન્ઝાઇટી છે. પણ જ્યારે વ્યક્તિને ચિંતા એના કરતાં તીવ્ર થાય, વધી જાય, વ્યક્તિને પોતાના જીવવા માટે તાવ છે, તાવ આવી ગયો, તાવની અંદર વ્યક્તિની ચિંતા થાય, નોર્મલ છે. પણ તાવ 90, 100, 101 હોય અને વ્યક્તિ 200 સમજીને બહુ ચિંતા કરી તો મરી જઈશ, આ થઈ જશે, તો પછી એની ચિંતા કહેવાય, એ ચિંતાનો રોગ કહેવાય. સમજાય કે નહીં દોસ્તો? એટલે ચિંતાની અમુક માત્રામાં હોય તો કોઈ પ્રોબ્લેમ. એમ તો 99% લોકોની ચિંતા છે, પણ એ મર્યાદામાં છે. પણ જ્યારે એની લિમિટેશન, એનું લેવલ ઓફ થાય છે, ત્યારે આપણે ન્યુરોટિક તરીકે ગણીએ છીએ. એટલે આની અંદર ધરી નંબર 1ની અંદર ચિંતા વિકૃતિને પણ મૂકવામાં આવે છે. જ્યારે આપણે તમારું યુનિટ 3 ભણીશું ત્યારે આપણે ચિંતા વિકૃતિને આખું ભણીશું. આખો ચેપ્ટર છે તમારો દોસ્તો ચિંતા. અને જેટલી વિકૃતિ અહીંયા છે ને દીકરાઓ, આ બધા જ રોગો તમને અભ્યાસક્રમમાં ભણવાના છે સેમિસ્ટર 5 ને 6માં. પણ અહીંયા આપણે ધરીની વાત કરતા હોઈએ ત્યારે આટલું લાંબુ કરવાની જરૂર નથી. તમને ખાલી બેઝિક કોન્સેપ્ટનો ખ્યાલ આવી જાય કે આ વસ્તુ આવી છે, તો તમે ઇન્ટરવ્યૂની અંદર કાં તો B.Ed.ની એક્ઝામ હોય કે નેટની એક્ઝામ હોય તો તમે બરોબર આન્સર એમાં આપી શકો અને સમજી શકો દોસ્તો. એના માટે આપણે અહીંયા ચર્ચા કરીએ. બાકી મટીરિયલ્સ તમે તમને આપ્યું છે. હવે તમે જો દોસ્તો કે ચિંતા વિકૃતિ, પછી ભયની વિકૃતિ. તો તમે ડર ના હોય, ડર હોય ને દરેક વ્યક્તિમાં ડર હોય. શેર સામે હોય, સિંહ સામે હોય જેમ તો આપણે ડર લાગે, કૂતરો સામે હોય તો ડર લાગે. હા, પણ કૂતરો સૂતો હોય ને આપણને ડર લાગે તો આ શું છે? કૂતરો સામે ઊભો છે ને ડર, આપણે ડર લાગે. આપણે છઠ્ઠામાળા ઉપર ગયા ને આપણને ઊંચાઈની ડર લાગે, એગ્રોફોબિયા થાય. તો આ શું છે? આ એક ભય છે અને આને આપણે રોગ કહીએ છીએ. ભયની વિકૃતિ હોય, અનિવાર્ય મનોદબાણ હોય, વ્યક્તિને સતત મનમાં વિચાર આવતો હોય, અનિવાર્ય ક્રિયા દબાણ હોય અને એ જે વિચાર આવે છે એ વ્યક્તિ એ વિચારને પોતાની ક્રિયામાં મૂકી દે છે. એટલે ક્રિયા કરવાનું મન થાય. દાખલા તરીકે જે કોલમેની જે પુસ્તક છે જૂની ઇન્ટ્રોડક્શન ટુ એબનોર્મલ સાયકોલોજી, બરોબર, અને એબનોર્મલ સાયકોલોજી મોડેલ લાઈફ, એ પુસ્તકની અંદર એને બહુ સારું ઉદાહરણ આપ્યું છે કે જે લંડનના વડાપ્રધાન હતા, ભૂતપૂર્વ વડાપ્રધાન, એને ચમચો ચોરી લેવાનું હતું, અનિવાર્ય મનોદબાણ હતું. એ કોઈ પણ પાર્ટીમાં થાય, પાર્ટીમાં જાય, હવે એ તો વડાપ્રધાન છે દેશના, અને એ ચમચ ના ચોરી લે ત્યાં સુધી એને ગભરામણ થાય, એને બેચેની થાય, વોમિટિંગ જેવું થાય, અને પછી એ ચમચ લઈને ખિસ્સામાં મૂકી દે તો એ રિલેક્સ થઈ જાય. તો આને આપણે કહીએ છીએ અનિવાર્ય મનોદબાણ ક્રિયા દબાણ, અને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર્સ. પછી છે પોસ્ટ ટ્રોમેટિક ડિસઓર્ડર, આઘાતજનક વિકૃતિ, વ્યક્તિને આઘાત લાગ્યું હોય, મનોભાર થયું હોય, હતાશ થઈ. તો આ બધા કેટલા રોગો છે દોસ્તો? આ બધા દરી નંબર 1માં આપણે ભણવામાં આવે છે અને સમજવાનું હોય છે. આ બધાને આપણે દરી નંબર 1માં મૂકીએ છીએ. પછી છે દોસ્તો દરી નંબર 2. એની અંદર આપણે શું મૂકીએ છીએ? પર્સનાલિટી ડિસઓર્ડર્સ અને મેન્ટલ રિટાર્ડેશન, માનસિક દુર્બળતા. હવે વ્યક્તિત્વ વિકૃતિ છે દોસ્તો, પર્સનાલિટી ડિસઓર્ડર્સ. આપણા ભારતની અંદર આપણા વેચાણ પિક્ચર આવી પેલી અક્ષય કુમારની પિક્ચર હતી ભૂલ ભુલૈયા, એમાં વિદ્યા બાલનની મૂવીની અંદર અક્ષય કુમાર સાયકાટ્રિક બતાવ્યા છે એને. તો એ મૂવીની અંદર શું હોય છે કે વિદ્યા બાલનની અંદર જ એક બીજી વ્યક્તિ જે મહારાણી હોય છે અંદર ઇન્વોલ્વ થઈ જાય છે. આ શું છે? આને પર્સનાલિટી ડિસઓર્ડર્સ કહીએ છીએ. પછી એક પિક્ચર આવી હતી અપરિચિત. એની અંદર શું છે કે વ્યક્તિની અંદર દર 2-3 કલાકની અંદર પોતાનું વ્યક્તિત્વ બદલાઈ જાય છે. શરૂઆતમાં એ પંડિત હોય છે, પછી લવર થઈ જાય છે, એને એનું નામ રેમો બતાવે છે, પછી એ ગુનેગાર થઈ જાય છે. તો એક જ વ્યક્તિની અંદર આવું પરિવર્તન સતત થતું રહે છે. આને પર્સનાલિટી ડિસઓર્ડર કહીએ છીએ, સ્પ્લિટ પર્સનાલિટી.
પોતાના વ્યક્તિત્વને તૂટી જવું અને એક જુદા જુદા ભાગોમાં વિભાજિત થઈ જવું એ સ્પ્લિટ પર્સનાલિટી છે દોસ્તો. આવા વ્યક્તિત્વ વિકૃતિના ઘણા બધા પ્રકાર છે, આપણે આગળ જોઈશું. પણ આવા વ્યક્તિત્વને લગતા રોગોનો સમાવેશ અહીંયા થાય છે. મેં તમને પિક્ચરના આધારે પણ સમજાવવાનું કીધું છે. તમે યુટ્યુબ પર જઈને જોશો તો તમને ખ્યાલ આવશે કે હા, આખી પિક્ચર બહુ જ સરસ છે અને આ એંગલથી જોશો તો બરાબર. પછી દોસ્તો અહીંયા વાત કરીએ કે માનસિક દુર્બળતા. તો માનસિક દુર્બળતાની વાત કરવામાં આવે છે એક્સિસ નંબર 2 ની અંદર કે માનસિક દુર્બળતા શું છે. મેન્ટલ રિટાર્ડેશન. તો મેં તમને કીધું દોસ્તો કે DSM કોડની અંદર મનોવૈજ્ઞાનિક, જૈવિક અને સામાજિક બાબતોને ધ્યાનમાં લેવામાં આવે છે. જે મેન્ટલ રિટાર્ડેશન છે એના કારણો અલગ અલગ હોઈ શકે. પેલું કારણ જૈવિક પણ હોઈ શકે, જેના મમ્મી પપ્પામાંથી કોઈ એક વ્યક્તિ જીનેટિકલી મેન્ટલ રિટાર્ડ છે અને જીનેટિકલી એ બાળકને પેદા કરી છે પોતાના સ્પર્મ દ્વારા, પોતાના વીર્ય દ્વારા. તો એ બાળક મેન્ટલ રિટાર્ડ થવાની શક્યતા છે અને એના કારણે આપણા દેશની અંદર માનસિક દુર્બળ વ્યક્તિના લગ્ન કરવા પર પ્રતિબંધ છે. કેમ કે બાળકના મમ્મી કે પપ્પા બીમારી કોઈ એક માનસિક દુર્બળ હોય ને પછી એ જ્યારે બાળક પેદા કરે તો એની અંદર આ એના જે જીનેટિક્સ છે, જીન્સ છે, એ તો પ્રોબ્લેમેટિક છે, તંદુરસ્ત નથી, હાનિકારક છે અને એ જ્યારે પેદા કરશે તો એ બાળક પણ આવું જીનેટિકલી પ્રોબ્લેમેટિક પેદા થશે અને એ દુર્બળ પેદા થશે. એના કારણે પ્રતિબંધ છે, એના માટે કાયદો છે. આ જેવી વસ્તુ લેવો, મમ્મી પ્રેગ્નેન્ટ હોય ને ગરમ ગોળીઓ ખાઈ લીધી હોય, કોઈ વસ્તુથી ટકરાઈ ગઈ હોય, આંચકી આવી ગઈ હોય, ઘરમાં બહુ કંકાસ થતો હોય, જ્યારે યુટ્રસમાંથી બાળકને બહાર કાઢવામાં આવે છે મમ્મીના ગર્ભમાંથી, તો મારા ગર્ભમાંથી બાળકનું મમ્મી જ્યારે બાળક પેદા થાય છે, જન્મ લે છે 9 મહિના પછી, તો બાળકનું માથું અહીંયા હોય છે મમ્મીની નાભી ઉપર. તો મમ્મી ખાવાનું ખાય કે શ્વાસ લે તો બાળકને શ્વાસ મળી રહે છે, ઓક્સિજન મળી રહે છે. પણ જ્યારે બાળક પેદા કરવામાં આવે છે ડૉક્ટર દ્વારા, ત્યારે બાળકના પગ મમ્મીની નાભી પાસે જતા રહે છે અને મોઢું નીચેની તરફ આવે છે. હવે આ રીતે કાં તો પછી ડિરેક્ટલી ખેંચવામાં આવે છે ને એ ખેંચવામાં આવે તો મમ્મીની નાભીમાંથી શું થાય છે કે મમ્મીની નાભી પાસેનું મોઢું ખસી જાય છે. આ મોઢું ખસી ગયું દોસ્તો તો શું થાય છે કે શ્વાસ લેવામાં તકલીફ થશે, કેમ કે મમ્મીની નાભી દ્વારા શ્વાસ લેતો હતો. તો બીજીને સેકન્ડની અંદર 2-3 સેકન્ડની અંદર પ્રક્રિયા થઈ જવી જોઈએ. જો પ્રક્રિયા નહીં થાય તો બાળકને ઓક્સિજન ઓછું મળશે અને ઓક્સિજન ઓછું મળે દોસ્તો તો બાળકનો જે વિકાસ છે મગજનો, જે મગજ જે ડેવલપ થઈ રહ્યું છે ઓક્સિજનના આધાર ઉપર બ્રેનથી, એ બ્રેનના ડેવલપમેન્ટની અંદર બેરિયર અવરોધ પેદા થઈ જશે અને જેના કારણે માનસિક દુર્બળતાની શક્યતા વધે છે. એ સીધી અસર એની ઇન્ટેલિજન્સ ઉપર પણ થઈ શકે. જો માનસિક દુર્બળ ના હોય તો ઇન્ટેલિજન્સ ઓછી થશે. એટલે આ પેદા કરતી વખતે પણ ડૉક્ટરે અને પેરેન્ટ્સે સાવધાન અને સાવચેત રહેવું જરૂરી છે. એટલે આ માનસિક દુર્બળતાના રીઝન ઘણા બધા છે. એન્વાયરમેન્ટ, હા, એને ટ્રેનિંગ આપવામાં આવે, માનસિક દુર્બળ વ્યક્તિ હોય તો એના કારણો જુદા જુદા છે અને એને ટ્રેનિંગ આપવામાં આવે તો એના આપણે નોર્મલ લાઈફની અંદર આપણે એને જીવી શકે, પોતાનું કામ પોતે કરીને જીવન જેટલું ભગવાને આપ્યું છે એ પૂરું કરી શકે એવું આપણે ટ્રેન એને કરી શકીએ છીએ. એના માટે BPA બ્લાઇન્ડ પીપલ એસોસિએશન છે અમદાવાદની અંદર, BM ઇન્સ્ટિટ્યૂટ છે અમદાવાદની અંદર, આવી સંસ્થાઓ જે છે ઇન્સ્ટિટ્યૂટ છે એ આવા બાળકોને ટ્રેન કરે છે. અમદાવાદની અંદર એક સમર્થ નામની NGO છે એ પણ આ કામ કરે છે. એક બીજી ડૉક્ટર શ્રદ્ધા રાય કરીને પોતાની NGO ચલાવે છે અમદાવાદ મિર્ઝાપુરની અંદર, એનું નામ મિત્રો ભૂલી ગયો છું. એ પણ આવા બાળકોને ટ્રેન કરવાનું કામ કરે છે. અને બીજી વસ્તુ, જો તમારે આની અંદર તમારું ફ્યુચર બનાવવું હોય, માનસિક દુર્બળ બાળકો જે છે એને તમારે ટ્રેન કરવા હોય તો આ ટ્રેન કરવા માટે પણ B.Ed કરી શકાય છે અને એ B.Ed પણ ત્યાં ચાલે છે BM ઇન્સ્ટિટ્યૂટની અંદર અને આવા NGOsની અંદર ત્યાં ચાલે છે અને તમે ત્યાં જઈને એની અંદર માસ્ટર પણ કરી શકો અને આવા બાળકોને ટ્રેન તમે કરી શકો છો દોસ્તો. ત્રીજી આપણે વાત કરીએ સામાન્ય તબીબી પરિસ્થિતિ. હવે આ સામાન્ય પરિસ્થિતિ છે બેટા, માનસિક બીમારી માટે ઘણી વખત જીનેટિક્સ એનો જે બાયોલોજિકલ જે છે એના ન્યુરોન્સ કે એના અંદરથી જે હોર્મોન્સ જે વહે છે, ચેતાપ્રવાહ હોય, એ બધી ઘણી બધી વસ્તુઓ જો ડેમેજ થાય જુદા જુદા કારણોથી, કોઈ બીમારીના કારણે કે બીજા કોઈ કારણથી લીધે, તો પછી દોસ્તો
આ માનસિક વિકૃતિ થવાનું એક જવાબદાર પરિબળ બની શકે છે. પછી મિત્રો છે ચોથું, મનોસામાજિક અને પર્યાવરણીય સમસ્યાઓ. અહીંયા આત્મહત્યા, વેશ્યાવૃત્તિ, જાતીય વિકૃતિઓ, આ બધી વસ્તુઓને અહીંયા મૂકવામાં આવે છે. આ બધા માનસિક રોગો છે. કોઈ વ્યક્તિ કોઈને ગંદી નજરથી જુએ, એની સાથે ઉત્પીડન કરે, એની વ્યક્તિને, છોકરીને ઇજ્જત ઉતરે, બળાત્કાર પણ એ માનસિક રોગી છે. બળાત્કાર એક માનસિક રોગી છે. આત્મહત્યા કરનાર વ્યક્તિ માનસિક રોગી છે. તો આ બધા કારણો, આ જે બધી રોગો છે, બીમારીઓ છે, માનસિક બીમારીઓ ગણવામાં આવે છે ને, એ કેમ થાય છે? તો આનું માટે જવાબદાર છે મનોસામાજિક અને પર્યાવરણ સમસ્યાઓ, એન્વાયરમેન્ટ. ઘણી વખત એવું થાય છે કે જે દીકરી ઉપર બળાત્કાર થયું હોય એ વ્યક્તિ વેશ્યાવૃત્તિ તરફ જતી રહે છે, કાં તો આત્મહત્યા કરી લે છે. એની માટે બીજો કોઈ ઓપ્શન હોતો નથી. આપણા દેશની અંદર તો જ્યારે આવા લાંબા કેસ ચલાવવામાં આવે છે તો વ્યક્તિ એમને એમ જ મરી જાય, કોર્ટની અંદર એની ઇજ્જત થઈ જાય. તો આ બધા પ્રશ્નો પણ દોસ્તો છે. હવે પણ સારું થયું છે કે એના માટેની અલગ કોર્ટ છે અને ફટાફટ ન્યાય મળે એવો પ્રયાસ કરવામાં આવે છે, પણ હજુ શક્ય બન્યું નથી. ઓન પેપર છે. એટલે આ બધા જે પ્રશ્નો છે મનોસામાજિક અને પર્યાવરણ, કુટુંબની અંદર સતત કંકાસ થતું હોય, કુટુંબમાં ભંગાણ પડતું હોય, પતિ સતત લડતા હોય, બાળક ડરી જતું હોય, તો આવા બાળકોનું જ્યારે ઉછેર આવા સંઘર્ષમય વાતાવરણમાં થતું હોય તો આવા બાળકો ભવિષ્યની અંદર બીમાર થાય છે, માનસિક રોગી થઈ જાય છે. એક વિદ્યાર્થીનું હું એક્ઝામ્પલ આપી છું, નામ નહીં લઉં. એક મારો વિદ્યાર્થી હતો ભૂતકાળની અંદર, 2004ની વાત કરું છું, જ્યારે નવો પ્રોફેસર હતો. તો એ વિદ્યાર્થી નીચે જ જુએ ક્લાસની અંદર. હવે નીચે જોજો કરે, ઉપર જોવે નહીં. હવે મને એવું થાય કે બધા વિદ્યાર્થીઓ આઈ કોન્ટેક્ટ કરીને ભણે છે, ભાઈ આને શું તકલીફ છે? એને કીધું પણ કે ભાઈ સરખી રીતે બેસ, બહાર કશું જવાબ ના આવે. આવું 10 દિવસ થયો, 15 દિવસ થયો. પછી એ વિદ્યાર્થીને મેં એકલા મળ્યો અને મેં કીધું બેટા શું તકલીફ છે? આવું રેકોર્ડ એસ્ટાબ્લિશ કરવામાં મને બીજો મહિનો ગયો. અને પછી એણે 2 મહિના પછી મને કીધું કે સાહેબ હું કોઈ પણ વ્યક્તિને જોઉં છું, મને ગંદા વિચાર આવે છે, જાતિ વિચાર આવે છે. હું તો પુરુષ છું. તો કે પુરુષને જોઈને પણ ઘણી વખત આવી જાય છે, પણ સ્ત્રીને જોઉં તો મને તરત આવી જાય છે. આવું મને કીધું. પછી એની જ્યારે બેકગ્રાઉન્ડમાં જોયું, એની માહિતી ભેગી કરી, એના મિત્રોથી, એના સ્કૂલમાંથી, એની કોલેજમાંથી, જે મારી જોડે ભણતો હતો એ કોલેજનો ડેટા લીધો, વિદ્યાર્થીનો મિત્રોનો ડેટા લીધો, ગામની અંદરથી ડેટા લીધો. મને ખ્યાલ આવ્યો કે એની મમ્મી એટલી બધી રફ એન્ડ ટફ હતા કે કહેતી હતી કે કોઈ દીકરી જોડે વાત ના કરાય, આ તો ગુનો છે, આ પાપ લાગે, ભગવાને ના કીધું છે. આ બધી વાત કરી દીધી હતી, જેના કારણે એ પોતાની જાતને એટલો બધો કંટ્રોલ કરી દીધો હતું કે હવે ભવિષ્યની અંદર એને આ બધી વસ્તુઓનો સામનો કરવો પડતો હતો. તો કહેવાનો મિનિંગ શું છે? આવા બધા વાતાવરણ જે છે મનોસામાજિક, સાયકો સોશિયલ એન્વાયરમેન્ટ વ્યક્તિને માનસિક બીમારી તરફ લઈ જાય છે. જો એન્વાયરમેન્ટ ચેન્જ કરવામાં આવે તો વ્યક્તિ સારો થઈ શકે છે દોસ્તો. પછી જે ધરી નંબર 5, કાર્યનું વૈશ્વિક મૂલ્યાંકન, ગ્લોબલ ઇવોલ્યુશન ઓફ વર્ક. ગ્લોબલ ઇવોલ્યુશન ઓફ વર્ક, GAF તરીકે પણ ઓળખવામાં આવે છે. આની અંદર 0 થી 100 નામની શ્રેણી છે. 0 to 100. જેટલા 100ની નજીક હો એટલા વ્યક્તિની અંદર માનસિક રોગોના લક્ષણો વધારે છે અને એનું માનસિક સ્તર કથળેલું છે અને એને દવાની જરૂર છે. અને જેટલી વ્યક્તિનું માનસિક ટ્રીટમેન્ટ થતી જાય છે, ઉપચાર થતો જાય છે, એને મેડિસિન આપવામાં આવે છે, એને કાઉન્સેલિંગ કરવામાં આવે છે, એના ઉપર સાયકોથેરાપી યુઝ કરવામાં આવે છે, તેમ તેમ એના નંબર ઘટતા જાય છે અને 0ની નજીક આવતો જાય છે. એટલે કે 100ની નજીક નહીં પણ 0ની નજીક, એટલે કે 1 નંબર, 3 નંબર, 5 નંબર, 9 નંબર. તો આવા નંબર જ્યારે પ્રાપ્ત કરે છે એનો મિનિંગ એ થાય કે હવે વ્યક્તિની અંદર સુધારણા થઈ રહી છે અને વ્યક્તિ ઇન્વોલ્વ થયો છે એન્વાયરમેન્ટની અંદર, ઇન્ટરેક્શન એટલે કે આંતરક્રિયા કરી રહ્યું છે, ફ્રેશ થઈ રહ્યું છે, એની અંદર ડિપ્રેશનનું પ્રમાણ ઘટી રહ્યું છે. આ પ્રકારનું માપન આની અંદર કરવામાં આવે છે તુલનાઓના. હવે દોસ્તો અહીંયા વાત કરીએ મર્યાદાની. શું મર્યાદા છે? DSM ખોળ જે છે દોસ્તો એ એવું કહે છે કે આવા લક્ષણો હોય તો આ વ્યક્તિની ચિંતા વિકૃતિ દર્દી કહેવાય. આટલા લક્ષણો, જુદા જુદા લક્ષણો, શંકા હોય, વ્યામો હોય, મતિભ્રમ થતું હોય, ભ્રમ થતું હોય, આવા લક્ષણો હોય તો આને આપણે સીધો કહેવાય. પણ આ DSM ખોળ એવું નથી કે બતાવતો કે માનસિક વિકૃતિઓના કારણોનો સંદર્ભ શું છે.
એનું રેફરન્સ કઈ રીતે તમે ડિસાઇડ કર્યું છે એની સમજૂતી DSM કોડમાં મળતી નથી. આ એની મહત્વની મર્યાદા દોસ્તો છે. અને એના પછીનો જે મુદ્દો છે ચિકિત્સાત્મક રીતે અર્થ જો મેં પ્રશ્ન ચિહ્ન કર્યું છે આવો શબ્દ યુઝ કરવામાં આવે છે DSM કોડની અંદર ક્લિનિકલ મિનિંગફુલ. હા, ક્લિનિકલી મિનિંગફુલ, ચિકિત્સાત્મક રીતે એટલે ક્લિનિકલી મિનિંગફુલ. હવે આનું શું મિનિંગ છે એને બરોબર એની સમજણ DSM કોડની અંદર પ્રાપ્ત થતી નથી. એટલે આ એની બે મર્યાદાઓ છે. એટલે દોસ્તો આપણા પાર્ટ 3 છે, ભાગ 3 છે આપણી વિડીયોનો. સરકારશ્રીએ કીધું છે કે 25% તમારો અભ્યાસ પૂરો થવો જોઈએ જુલાઈના અંત સુધીમાં. એ આપણો સમયસર થઈ જશે સરકારના નિયમોના અનુરૂપ, આચાર્યશ્રીના અનુરૂપ. એટલે દોસ્તો આપણે જો ત્રીજો ભાગ બનાવ્યો છે. હજુ બીજા મુદ્દા આગળ જોઈશું આગળના ભાગની અંદર. પછી એનું અસાઇનમેન્ટ કરીશું. મેં અસાઇનમેન્ટ તો તમને આપ્યું છે જેટલા પ્રશ્નો ચાલે એનું સ્વાધ્યાય પણ જોઈશું. ક્વિઝ પણ મેં તમને લાસ્ટ ટાઈમ ગયા રહીએ આપણે ક્વિઝ પણ કરી દઈએ જેટલા મુદ્દા ચાલે એની અંદર ભાગ બીમાંથી. હવે થોડું રિવિઝન કરી દઈએ એટલે આપણું આ ટોપિક પૂરું થઈ જાય. અને આ રિવિઝન કર્યા પછી પણ આપણે કોઈ પ્રશ્ન હોય તો આપ મને પૂછી શકો છો કાં તો વોટ્સઅપ પર કોમેન્ટ કરી શકો છો. બરાબર દોસ્તો, એટલે આટલા આપણે જે ચર્ચા કરી છે CC 506 અસાધારણ મનોવિજ્ઞાન પુસ્તકનું નામ છે દોસ્તો. એની અંદર યુનિટ 1 છે. યુનિટ 1નું નામ છે દોસ્તો અસાધારણ મનોવિજ્ઞાનનો પરિચય. એની અંદર આપણો ભાગ નંબર 3 યુટ્યુબ પર પહેલા ને બીજો ભાગ છે. જેણે ના જોયું હોય પહેલાં જોઈ લે, ડાયરેક્ટ બીજો ભાગ જોઈને નહીં કે કશી સમજણ પડશે નહીં. પહેલાં 0 શીખવવામાં આવે, પછી એ 0 પરથી 1 શીખવવામાં ને 1 અને 0 ભેગું કરીએ 10 થાય. એટલે ક્રમમાં જોજો તો સમજણ પડશે. બહુધરીય અભિગમની વાત કરી. બહુધરીય અભિગમની અંદર આપણે ચર્ચા કરી હોય પહેલો અભિગમ કોણે તૈયાર કર્યું, સૌથી પહેલો અભિગમ તો યુએસએ તૈયાર કર્યું. ક્યારે તૈયાર કર્યું? 1840માં દોસ્તો. પછી બીજું વાત કરીએ કે બહુધરીય અભિગમ સૌથી પ્રથમ બહુધરીય અભિગમ ક્યારે સ્થાપિત થયો? પ્રસ્તાવિત કર્યો તો 1980ની અંદર થયો. આ બધા ક્વેશ્ચન G-SET માટે ઉપયોગી છે દોસ્તો. G-SET એક્ઝામમાં બહુ કામના છે, પૂછાય છે કે એવા છે. DSM કોડ તૈયાર ક્યારે પ્રસ્તાવિત થયો? 2002ની અંદર. અત્યારે આપણે જે બની છે DSM કોડ 1998માં આવ્યો એ બનીએ છે. જૈવિક મનોવિજ્ઞાન સામાજિક પાસા પર ભાર મૂકે છે દોસ્તો. DSM કોડની માનસિક વૃત્તિની વ્યાખ્યા શું છે? તો કે ભાઈ આની અંદર અર્થપૂર્ણ વ્યાખ્યા અને વ્યક્તિની જે અશક્તિ જે છે એનો અભ્યાસ કરવામાં આવે છે, એના પર ભાર મૂકવામાં આવે છે. માનસિક વિકૃતિઓ જે છે એ લક્ષણોનો સમૂહ છે, કોઈ એક લક્ષણ નથી. અને જેના કારણે આપણે એનું અનુમાન કરીએ એ થોડું આગાહી કરીએ એ થોડું અઘરું છે, પણ થઈ જાય છે ડૉક્ટર દ્વારા. પણ થોડી તકલીફ એમને પડે છે એવું અહીંયા ક્લિયર કરવામાં આવ્યું છે. પછી આપણે અહીંયા જોયું દોસ્તો કે દરેક એકમાં શું છે કે ભાઈ દરેક એકની અંદર ચિંતાની વિકૃતિ, આઘાતની વિકૃતિ, અનિવાર્ય મનોદબાણની વિકૃતિ, અનિવાર્ય ક્રિયા દબાણની વિકૃતિ, ભયની વિકૃતિ, આ બધી વિકૃતિનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને મિત્રો ધરી નંબર 2 એની અંદર વ્યક્તિત્વ વિકૃતિની અને માનસિક દુર્બળતાની આપણે ચર્ચા કરી. એની અંદર આપણે જોયું કે વ્યક્તિત્વ વિકૃતિની અંદર મેં તમને ઉદાહરણ આપી દીધા કે તમે ભૂલભુલૈયા પિક્ચર જો અક્ષય કુમારની કે અપરિચિત મૂવી જો સાઉથની મૂવી છે આ જુઓ, તો આ બધી મૂવી જોશો બરાબર તો તમને ખ્યાલ આવશે કે આ પર્સનાલિટી ડિસઓર્ડર શું છે. અને પુસ્તકમાં તો છે, મટીરિયલમાં તો છે જ, તેમ છતાં તમે લાઈવ પણ આને જોઈ શકો છો. માનસિક દુર્બળતા કેમ થાય છે, એના કારણો શું છે બરાબર, અને એને કઈ રીતે ટ્રીટ કરાય એની આપણે ચર્ચા કરી. ત્રીજા નંબરની ધરી ઉપર જે માનસિક વૃત્તિઓ પેદા થાય છે એની અંદર મેડિકલ ઇસ્યુ કયા છે, મેડિકલ કઈ સિચ્યુએશન એવી છે જેના કારણે આ રોગ થાય છે એની આપણે અહીંયા ચર્ચા કરવામાં આવી છે ધરી નંબર 3 પર. અને ચોથી વાત અહીંયા કરવા છે મનોસામાજિક અને પર્યાવરણ સમસ્યાઓ. એટલે કે અહીંયા એ પણ બતાવો આમાં એવા રોગોને મૂકવામાં આવે છે જે મનોસામાજિક સમસ્યાઓ અને પર્યાવરણના ઇસ્યુને કારણે એન્વાયરમેન્ટલ પ્રોબ્લેમ્સના કારણે જે રોગો પેદા થતા હોય છે એ બધા રોગોને અહીંયા મૂકવામાં આવ્યા છે બરાબર. અને પાંચમું જે વાત કરી છે આપણે દોસ્તો કાર્યનું વૈશ્વિક મૂલ્યાંકન. અને અહીંયા આખું એસેસમેન્ટ કરવામાં આવે ધરી નંબર 5ની અંદર. અને ધરી નંબર 5ની અંદર 0 થી 100 સુધીનો એક એક્સિસ છે અને એક્સિસની અંદર 100ની દૂર હોય, 100થી બહુ નજીક હોય એનો મિનિંગ એ થયું કે આની અંદર હજી લક્ષણો વધારે
તીવ્ર છે અને જેમ જેમ એ 0થી નજીક આવતું જાય છે, 100થી દૂર થતું જાય છે, મિનિંગ એ થયું કે એની અંદર સુધારો થતો જોવા મળે છે દોસ્તો, એની હાલત થોડી સુધરી રહી છે મનોચાર દ્વારા. એટલી ચર્ચા આપણે કરી છે. આપને કોઈ પ્રશ્ન હોય તો તમે મને પૂછી શકો છો અને તમને 2 મિનિટ આપણે આપી છે. ઓકે દોસ્તો, ખ્યાલ આવ્યો આટલું? ઠીક છે, હવે નેક્સ્ટ ટાઈમ આપણે બીજું જશું. થેન્ક યુ.